નમસ્તે દર્શક મિત્રો, ન્યૂઝ મીડિયામાં આપનું સ્વાગત છે. પ્રથમ જોઈએ મુખ્ય અહેવાલો. ભાવનગર યુવા સિપાહી સમાજના ઉપક્રમે મૌલાના સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક વસ્તુઓનો વિતરણનો કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ પ્રાથમિક શાળાનો વાર્ષિક સાંસ્કૃતિક સમારોહ બાલ દેવો ભવ શીર્ષક તળે યોજાયો. ભરતનગર વિસ્તારમાં આવેલ આર્યકુળ વિદ્યાલય ખાતે પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ પ્રદર્શનનું આયોજન. સિલ્વર બેલ્સ પબ્લિક સ્કૂલ ખાતે નર્સરી વિભાગના બાળકો માટે ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન. 10 નામ ગોસ્વામી સમાજ દ્વારા ઉજ્જૈનમાં સિંહસ્થ કુંભ મેળાના આયોજન અંગે માહિતી અપાઈ. સિલ્વર બેલ્સ પબ્લિક સ્કૂલ ખાતે નર્સરી વિભાગના બાળકો માટે ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં નર્સરી અને કેજી વિભાગના બાળકોએ ફેન્સી ડ્રેસ સ્પર્ધા યોજાઈ હતી. બાદમાં સિલ્વર બેલ્સ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી શ્રી અમરજ્યોતિપા ગોહિલના હસ્તે બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. मेरा नाम है राजेंद्र सिंह गोहिल. मैं अमर ज्योति सरस्वती विद्यालय का प्रिंसिपल हूँ. अमर ज्योति सरस्वती इंटरनेशनल स्कूल द्वारा सभी भावनगर के प्ले ग्रुप्स को यहाँ पे कंपटीशन रखी हुई थी, जिसके अंदर मोर देन 100 पार्टिसिपेंट्स ने यहाँ पे भाग लिया था और सारे बच्चे और पेरेंट्स ने बहुत ही उत्साह दिखाया. और बाकी जो प्ले ग्रुप्स ने यहाँ पे जो बच्चे और पेरेंट्स भेजे, इसके लिए हम खूब धन्यवाद देते हैं. हमारे स्कूल के मैनेजिंग डायरेक्टर मिसेस अमर ज्योति गोहिल ने बच्चों को प्राइजेस देके उनको बहुत ही प्रोत्साहित किया है. और इसको फंक्शन को सक्सेस होने के लिए हमने बाहर से जो जजेस मिसेस सोनी एंड मिसेस लता को बुलाया था और पेरेंट्स ने सबने एंथुजियास्टिकली यहाँ पे भाग लिया, तो सबको हम बहुत धन्यवाद करते हैं.